ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, જોઈને જ ખાવાનું મન થઈ ગયું ને, તો આજે આપણે પકોડા પ્લેટર બનાવવાના છે. એમાં જુદી જુદી 4 જાતના આપણે પકોડા એટલે કે ભજીયા બનાવીશું. શરદ પૂનમ છે. શરદ પૂનમમાં આપણે દર વખતે તો બટાકાવાળા બનાવતા હોય છે. આજે કંઈક ડિફરન્ટ હું બનાવવા જઈ રહી છું અને તમને આ ટેસ્ટ ખરેખર ભાવશે અને એક જ ખીરામાંથી તમારા બધા ભજીયા તૈયાર થઈ જશે અને કોઈ પણ ઇન્ગ્રીડિયન્ટ્સ તમારે વધારે બહુ બહારથી લાવવા નહીં પડે એવા છે. અને એની સાથે હું દૂધ પૌવાની પણ ઇઝી રેસીપી તમારી સાથે શેર કરી રહી છું. તો ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. ફ્રેન્ડ્સ, રેસીપી ઇઝી છે, ફટાફટ બનેવી છે. તો ચલો કિચનમાં જઈએ. તો કિચનમાં આપણે સૌથી પહેલાં એક તપેલીમાં થોડુંક પાણી રેડી અને પાણીને આખી તપેલીમાં ફેરવી દેવાનું છે. અને એમાં મેં આ એકવાર ગરમ કરેલું 500 ગ્રામ દૂધ મેં અંદર ઉમેર્યું છે. ફ્રેન્ડ્સ, પાણી એટલે નાખવાનું ને કે દૂધ નીચે ચોંટે નહીં. હવે અડધો કપ મેં ઠંડુ દૂધ લીધું છે અને મેં 1 ચમચો ફૂલ મેં આ કસ્ટર્ડ પાવડર ઓગાળી દીધો છે. હવે આપણું દૂધ 3-4 મિનિટ ઉકળી જાય ને અને થોડુંક ઘાટું થાય એટલે એમાં આપણે જે કસ્ટર્ડ પાવડરવાળું મિક્સર રેડી કર્યું હતું ને એ મિક્સર અંદર એડ કરી દેવાનું. એમાં આપણે 5 ટેબલસ્પૂન જેટલી ખાંડ ઉમેરવાનું છે. આ દૂધને આપણે તો દૂધ પૌવા છે એટલે બહુ ઉકાળવાની જરૂર નથી. બસ થોડું આવું હલાવતા રહીને બીજી 3-1 મિનિટ ઉકાળશો ને એટલે તમારું દૂધ કમ્પ્લીટ રેડી થઈ જશે. હવે એને બંધ કરી અને આપણે ઠંડુ થવા દઈએ. બસ હવે ઠંડુ થઈ જાય ને પછી એમાં આપણે પૌવા ઉમેરીશું. તો આ સાઈડ ઉપર રાખીએ. હવે જુઓ, આપણું દૂધ ઠંડુ પડી ગયું છે, એકદમ સરસ થઈ ગયું છે. બહુ ઘાટું પણ નહીં, બહુ પાતળું નહીં. આ 1 વાડકી જેટલા કસાટા પૌવા છે, નાની 1 વાડકી મેં લીધા છે. એને સહેજ ધોઈ અને મેં નાખી દીધા અને આ તૂટી ફૂટી એ નાખી. હવે થોડાક ટીપા વેનીલા એસેન્સના અંદર ઉમેરી દઈશું અને હલાવીને એને ઠંડુ કરવા રાખીએ. હવે આપણે આ પકોડા માટેનું બેટર રેડી કરીએ. તો 1 કપ ચણાનો લોટ અને 1 ટેબલસ્પૂન આ ચોખાનો લોટ લીધો છે. ચોખાનો લોટ એને ક્રિસ્પીનેસ આપશે. હવે એમાં અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલો આ અજમો છે. સ્વાદ પ્રમાણે તમારે મીઠું નાખવાનું છે. બધું ડ્રાય મિક્સ કરી દેવાનું છે. ચણાનો લોટ ચાળીને લેવાનું એટલે ગઠ્ઠા ના પડી જાય. બસ એમાં પાણી ઉમેરતા જવાનું અને આપણે ભજીયાનું બેટર રેડી કરવાનું. ભજીયાનું બેટર તો તમને બધાને ખબર છે ફ્રેન્ડ્સ, અને બધા બનાવતા હોય છે એટલે એમાં મારે કંઈ કહેવા જેવું છે જ નહીં. જો આવું એકદમ ખીરું બની જાય એટલે એને 10 મિનિટ સાઈડ ઉપર રાખવાનું છે. હવે 1 વાડકીમાં મેં આ 1 ચમચી જેટલું તેલ લીધું છે. એમાં 1 ચમચી આ કાશ્મીરી લાલ મરચું છે. અડધી ચમચી એમાં આ લસણનો પાવડર છે, ઓપ્શનલ છે, તમે ચાટ મસાલો પણ યુઝ કરી શકો. અડધી ચમચી આ મરી પાવડર છે. એને બરાબર મિક્સ કરવાનું. આપણે પનીર પકોડા બનાવવાના છે એટલે આ પનીરને મેરિનેટ કરી રહ્યા છે. આપણે એમાં મીઠું નથી ઉમેરવાના. બસ આવું મેરિનેટ કરી અને એને 20 મિનિટ સુધી આપણે ફ્રીજમાં રહેવા દઈએ. હવે આપણે મિરચી વડા બનાવવાના છે. એના સ્ટફિંગ માટે આ ચીઝ, બંને પિઝા ચીઝ ને આપણું આ પ્રોસેસ ચીઝ એ લેવાનું છે. અને એની સાથે આપણે 50 ગ્રામ જેટલું પનીર એક બાઇન્ડિંગ આપશે અને ટેસ્ટ પણ સારો લાગશે. આ ત્રણેયને તમારે એને છીણી લેવાનું છે. પનીર પણ છીણી લેવાનું છે અને બંને જાતના ચીઝ પણ છીણી લેવાના છે. એ છીણાઈ જાય એટલે તમારે એને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી દેવાનું છે આવી રીતે. હવે એમાં આ 2 મરચાંની કતરણ મેં ઉમેરી દીધી છે. નાના બાળકો માટે હોય તો નહીં. હવે એમાં ધાણા ઉમેર્યા છે, ચીલી ફ્લેક્સ ઉમેર્યા છે, અડધી ચમચી આ મરી પાવડર ઉમેર્યો છે, અડધી ચમચી ઓરેગાનો છે અને 1 ચમચી જેટલો આ પિઝા સિઝનિંગ મેં અંદર ઉમેર્યું છે. બસ પિઝા સિઝનિંગ ઉમેરી અને એમાં થોડુંક જ મીઠું, કારણ કે ચીઝમાં મીઠું હોય છે એટલે સહેજ મીઠું નાખી અને બધું જ તમારે ડ્રાય બરાબર મિક્સ કરી દેવાનું. હવે આ જે મરચાં છે એને સીડલેસ કરવાના છે. તો ફ્રેન્ડ્સ, તમે આવી રીતે હલાવશો ને તો મરચાંના અંદરના બિયા આપોઆપ બહુ જ ઇઝીલી નીકળી જશે. જો ફટાફટ તમારે કશું જ નહીં કરવું પડે, આખું ડીટું બહાર આવી જશે. બસ જો એકદમ મરચાં સરસ થઈ ગયા કે નહીં, આવી રીતે તમે બધા મરચાંના બિયા કાઢી નાખજો. હવે જે આપણે પેલું પનીર અને ચીઝનું સ્ટફિંગ રેડી કર્યું છે ને એ એમાં ભરવાનું છે. પણ એને વધારે સ્પાઇસી અને ટેસ્ટી બનાવવા આ શેઝવાન ચટણી છે મારી પાસે, સોસ છે, એને હું થોડુંક અંદર સ્પ્રેડ કરી દઈશ. જો તમને બહુ તીખું ના જોઈએ તો તમે શેઝવાન સોસ ના લગાવશો, ખાલી આ સ્ટફિંગ ભરજો. માઇલ્ડ પકોડા બહુ સરસ થશે. બસ એને આવી રીતે તમારે ફિલ કરી દેવાના છે. બધા જ પકોડા આવી રીતે ભરી અને હવે એને સાઈડ ઉપર રાખવાના. હવે આપણી ત્રીજા છે બ્રેડ પકોડા. તો એના માટે મેં આ 2 બટાકા બાફીને લીધા છે. હવે એમાં આપણે વઘાર કરીશું. તો વઘાર માટે તેલ, જીરું, અંદર આપણે રાઈ ઉમેરવાના છે, અડધી ચમચી હિંગ, અડધી ચમચી હળદર, 2 મરચાં છે કાપેલા અને 1 ચમચી તલ છે. એ બધું બરાબર હલાવી અને આપણે આ બટાકા જે મેશ કરેલા છે બાફેલા એમાં મૂકવાના છે. એમાં પછી આપણે ધાણા જીરુંનો પાવડર, આપણું રેગ્યુલર લાલ મરચું, 1 ચમચી ખાંડ, 1 ચમચી ગરમ મસાલો, મીઠું સ્વાદ પ્રમાણે
અને પછી એમાં ધાણા તમારે ઉમેરી દેવાના છે ને અડધું લીંબુનો રસ, એટલે એકદમ ચટપટું સ્ટફિંગ રેડી થશે. આમાં બીજું બહુ તાપઝાપ કરવાની નથી, સાદો જ મસાલો આપણે રેડી કરવાનો. એ હલાવી અને એને વાડકીમાં કાઢી લઈએ. હવે મેં આ બ્રેડની સ્લાઇસ નાની લીધી છે એટલે સરખા પકોડા બને. હવે એની સાઈડ કાપી અને આ લસણની ચટણી મેં એની ઉપર સ્પ્રેડ કરી દીધી છે. 3 બ્રેડ ઉપર લસણની ચટણી અને 3 બ્રેડ ઉપર હું ગ્રીન ચટણી લગાવી દઈશ. જો આવી રીતે ગ્રીન ચટણી પણ લાગી ગઈ એટલે આપણા 6 પકોડા રેડી થઈ જશે. હવે એની ઉપર આપણે જે બટાકાનું સ્ટફિંગ રેડી કર્યું હતું ને એ સ્પ્રેડ કરી શકાય. ફ્રેન્ડ, આમાં એક વેરિએશન એ પણ કરાય કે તમે એક ચીઝ સ્લાઇસ પણ મૂકી શકો, પણ આપણે ઓલરેડી મિર્ચીવાડામાં ચીઝ યુઝ કર્યું છે એટલે આમાં આપણે નહીં કરીએ. બેલેન્સ ડાયટ. હવે આ આપણી બ્રેડ પકોડાનું પણ રેડી થઈ ગયું, મતલબ આપણા બધા પકોડા રેડી થઈ ગયા. બ્રેડ પકોડા, મિર્ચીવડા. હવે ચોથા છે હવે બટાકાની સ્લાઇસના. તો એવી રીતે આ તમારે બટાકાની સ્લાઇસ એને ધોઈને કોરી કરવાની અને એની પર મેં આ ગ્રીન ડ્રાય ચટણીની રેસીપી હમણાં જ તમારી સાથે શેર કરી હતી, એ મૂકીને આપણે સેન્ડવિચ બનાવવાનું છે. જો તમારે એ ના મૂકવું હોય તો તમે લસણની ચટણી પણ મૂકી શકો. હવે આપણું બધું જ રેડી થઈ ગયું છે. તો ચલો આપણે પકોડા ઉતારીએ. તો પકોડા માટે જે આપણે બેટર રેડી કર્યું હતું એમાં અડધી ચમચી આ બેકિંગ સોડા નાખી અને એની પર ગરમ તેલ નાખી અને તમારે બરાબર હલાવી લેવાનું છે. એકદમ સરસ આપણું ખીરું રેડી થઈ ગયું છે. સૌથી પહેલાં આપણે આ બટાકાની ચિપ્સના પકોડા ઉતારી લઈએ. તો હવેની આગળની રેસીપી છે એ તો બધાને ખબર જ છે. એ જ રીતે તમારે જુદી જુદી જાતના પકોડા ઉતારવાના છે. સૌથી પહેલાં આપણે આ ચિપ્સના પકોડા ઉતારીશું અને એને ઉલટાઈ પુલટાઈ અને સરખી રીતે તમારે ગોલ્ડન બ્રાઉન થાય એવા તળવાના છે. કારણ કે આપણે ડબલ લેયર છે, સેન્ડવિચ છે, એટલે ફટાફટ નહીં થાય, થોડીક વાર લાગશે. બસ જો આવા ગોલ્ડન બ્રાઉન થાય ને એટલે તમારે કાઢી લેવાના. હવે ચિપ્સના થઈ ગયા. હવે આપણે મિર્ચી વડા કરીશું. તો બસ સેમ મિર્ચી વડા પણ એ જ રીતે તમારે તળી લેવાના છે. અને એ તળાઈ જાય એટલે એ પણ જ્યારે ગોલ્ડન બ્રાઉન થઈ જાય એને પણ ઉલટાઈ પુલટાઈને તમારે ગોલ્ડન બ્રાઉન તળી લેવાના છે. જો આવા એકદમ, અને તમે બહાર કાઢો તો કેટલા ડ્રાય થઈ જાય છે, સહેજ પણ તેલ નથી લાગતું. બસ આવા સરસ તમારા પકોડા રેડી થઈ જશે. મિર્ચીવડા થઈ ગયા. હવે આપણે આ બ્રેડ પકોડા આપણે રેડી કરી દઈએ. તો બ્રેડને પણ આવી રીતે ખીરામાં ડીપ કરી અને આપણે તળી લેવાની છે. એઝ યુઝ્યુઅલ આ તો બધાને આ આગળની રેસીપી તો ફાવતી જ હોય છે ફ્રેન્ડ્સ. બસ આવી રીતે તેલ ઉપર તમે નાખશો ને તો ઉપરનું લેયર પણ ફટાફટ ચડી જશે. તો આવી રીતે ઉલટાઈ પલટાઈને એને પણ તમારે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેવાનું છે. એટલે આપણા 3 પકોડા રેડી થઈ ગયા. હવે સૌથી છેલ્લે આપણે પનીરને જે મેરિનેટ કરીને રાખ્યું હતું એના પકોડા ઉતારીશું. તો જો બસ આ પનીરને પણ તમારે આવી જ રીતે અંદર ડીપ કરી અને એને તળી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આ પનીર પકોડા બહુ જ સરસ લાગે છે. તમે એક વેરિએશન એ પણ કરી શકો કે આમાં લસણની સાથે તમે અથાણાનો મસાલો પણ થોડો નાખો અથવા તો ચાટ મસાલો પણ નાખો. બંનેમાં બહુ સરસ લાગે છે. બસ એને પણ તમારે ગોલ્ડન બ્રાઉન આવી રીતે સરસ તળી લેવાના છે. ફ્રેન્ડ્સ, આપણા બધા મરચાં પકોડા રેડી થઈ ગયા. ચલો સર્વ કરીએ. તો આ મિર્ચી વડા છે, એની સાથે ટમેટો કેચઅપ અને ગ્રીન ચટણી છે. આ બ્રેડ પકોડા મેં મૂક્યા છે, એની સાથે બટાકાની ચિપ્સના પકોડા મેં મૂક્યા છે અને આ પનીર પકોડા. ફ્રેન્ડ્સ, પ્લેટર જોઈને જ ખાવાનું મન થઈ જાય ને એટલી સરસ આ પ્લેટ બની છે. તો ચલો હવે હું તમને કાપીને પણ બતાવું. તો સૌથી પહેલાં પનીરના છે. જુઓ, અંદરથી પનીર એકદમ સોફ્ટ છે. આ બ્રેડ પકોડા છે. હવે એના પછી આપણે આ બટાકાની ચિપ્સના જે પકોડા રેડી કર્યા હતા એ પણ છે. જુઓ કેટલા સરસ લાગે છે. તો એને પણ આપણે સર્વ કરી દઈએ. અને સૌથી છેલ્લે છે આપણા ચીઝી મિર્ચીવડા. તો એ પણ જો હું તમને કાપીને બતાવું છું તો એ પણ અંદરથી એકદમ જ્યુસી ને બહુ સરસ લાગે છે. ફ્રેન્ડ્સ, તો આ ચારેય જાતના પકોડા તમે આ શરદ પૂનમ પર ચોક્કસથી ટ્રાય કરજો. બટાકા વડા તો દર વખતે ખાતા હોય તો આ વખતે કંઈ ચેન્જ લાગે એટલે મેં આ રેસીપી તમારી સાથે શેર કરી છે. ફ્રેન્ડ્સ, તો હવે જે ફેસ્ટિવલ એટલે કે શરદ પૂનમ માટે આપણે જે આ પ્લેટર રેડી કર્યું છે તો આપણે દૂધ પૌવા પણ સર્વ કરી લઈએ. જો દૂધ પૌવા કેટલા સરસ બન્યા છે, એકદમ સરસ ટેસ્ટના લાગે છે. હવે એની પર તમને જે નટ્સ ભાવતા હોય એ તમે અંદર નાખી દેજો. જુઓ આપણા પ્લેટર ને દૂધ પૌવા. ફ્રેન્ડ્સ, શરદ પૂનમ માટે હવે તો આપણે રેડી થઈ ગયા છે. તો તમે આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, બહુ ઇઝી રેસીપી છે, બહુ ટેસ્ટી છે અને કંઈક નવું ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, તો જો તમને મારી રેસીપી ગમી હોય ને તો તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ.